આજે આપણે બનાવીશું મહાશિવરાત્રી સ્પેશિયલ શક્કરિયાની ખીર। તો મહાશિવરાત્રીનો તહેવાર શક્કરિયાની ખીર અને શક્કરિયાના શીરા વગર બિલકુલ અધૂરો છે। એકદમ સ્વાદ મોઢામાં રહી જાય એવી એક અલગ જ ફ્લેવરમાં જે તમે અત્યાર સુધીમાં ક્યારેય બનાવી નહીં હોય અને ક્યારેય ખાધી પણ નહીં હોય એ ખીર કેવી રીતે બનાવવી એની સિક્રેટ ટિપ્સ હું તમને આ વિડીયોમાં જણાવીશ। અને સાથે શક્કરિયાને કુકરમાં પાણી ના ચડે એ રીતે બાફવાની નવી રીત પણ જણાવીશ। તો ચાલો ભોલેનાથનું નામ લઈ અને ખીર બનાવવાનું શરૂ કરીએ। Subscribe now and press the bell icon. Never miss an update. સૌથી પહેલા શક્કરિયાની ક્રીમી ખીર બનાવવા માટે મેં અહીં 250 ગ્રામ જેટલા શક્કરિયા લીધા છે। આ શક્કરિયા આવા પાતળા અને કૂણા લેવા। જો તમે જાડા હોય એવા લેશો તો એમાં રેસાનો ભાગ આવશે અને તમારી ખીર સારી નહીં બને। હવે આ શક્કરિયાને બાફવાના છે। શક્કરિયાને ક્યારે બટાકાની જેમ પાણીમાં નહીં બાફવા, નહીતર શક્કરિયાની મીઠાશ જતી રહેશે। શક્કરિયાની મીઠાશ જળવાઈ રહે એ માટે એને કાં તો સ્ટીમરમાં સ્ટીમ કરવાના અથવા તો એને કુકરમાં સ્ટીમ કરવાના। જો કુકરમાં સ્ટીમ કરવા હોય તો સૌથી પહેલાં કુકરમાં નીચે અડધો ગ્લાસ પાણી એડ કરવાનું। ત્યારબાદ એમાં એની ઉપર આવું સ્ટેન્ડ કે નાનો વાટકો પણ તમે રાખી શકો છો। હવે એની ઉપર આ બે ભાગમાં કટ કરીને રાખેલા શક્કરિયા એડ કરી દઈશું। એટલે જેમાં પાણી ગરમ થશે ત્યારે એની વરાળથી શક્કરિયા સરસ બફાઈ જશે અને શક્કરિયામાં બિલકુલ પાણી નહીં ચડે। હવે કુકરનું ઢાંકણ બંધ કરી અને મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર 2 વિસલ કરી લઈશું। તો લગભગ 2 વિસલ પછી કુકરનું પ્રેશર રિલીઝ થઈ ગયું છે તો આપણે એને ખોલી લઈએ। શક્કરિયાને ચેક કરવા માટે આ રીતે અંદર સુધી ચાકુ જતું રહે એટલે આપણા શક્કરિયા ખીર માટે પરફેક્ટ બોઇલ થઈ ગયા છે। તો હવે એને કુકરમાંથી બહાર કાઢી લઈએ અને તમે જોઈ શકો છો કે આ શક્કરિયામાં બિલકુલ પાણી નથી રહ્યું અને સરસ ડ્રાય છે। તો તમે આનો શીરો, હલવો કે સૂકી ભાજી કરવા માટે આ રીતે બાફી શકો છો। તો હવે શક્કરિયા ઠંડા થઈ ગયા છે તો હાથની મદદથી એની છાલ દૂર કરી લઈએ। તમે જોઈ શકો છો કે આસાનીથી એની છાલ અલગ થઈ જાય છે। તો આ રીતે બધા શક્કરિયાના પીસની છાલ હું અલગ કરી લઈશ। તો બધા શક્કરિયાની છાલ દૂર થઈ જાય ત્યારબાદ આપણે એને છીણવાના છે। તો એના માટે મેં અહીં મોટા કાણાવાળી ખમણી લીધી છે। જે આપણે ગાજર કે દૂધીનો હલવો બનાવવા માટે ખમણી યુઝ કરતા હોઈએ એ ખમણી લેવાની છે। હવે શક્કરિયાને આ રીતે ખમણી લઈશું। શક્કરિયા આપણા બોઇલ કરેલા છે એટલે એકદમ આસાનીથી એ ખમણાઈ જશે અને જે કંઈ શક્કરિયામાં થોડા ઘણા રેસા હશે એ આ ખમણીમાં આવી જશે અને ખીર ખાતા સમયે તમને બિલકુલ રેસા ફીલ નહીં થાય। તો આ રીતે મેં બધા શક્કરિયાને ખમણી લીધા છે। તો હવે એનું ખીર બનાવવાનું શરૂ કરીએ। તો સૌથી પહેલાં આપણે દૂધને ગરમ કરવા મૂકી દઈએ। તો એના માટે એક વાસણમાં લગભગ અડધા લીટર જેટલું દૂધ લીધું છે। એને મીડિયમ ફ્લેમ પર ગરમ કરવા મૂકી દઈએ અને દૂધ આપણું ગરમ થાય છે ત્યાં સુધીમાં આપણે બીજા ગેસ પર એક કડાઈને ગરમ કરવા મૂકી દઈએ। હવે આ કડાઈમાં આપણે એક મોટી ચમચી જેટલું ઘી ગરમ કરવા મૂકીશું। ઘી આપણું ગરમ થાય એટલે એમાં આપણે ખીરમાં નાખવાના ડ્રાયફ્રૂટ્સ રોસ્ટ કરી લઈએ। તો ડ્રાયફ્રૂટ્સમાં મેં અહીં 4 થી 5 બદામ અને 4 થી 5 જેટલા કાજુના પીસ કરી લીધા છે એ એડ કરી દઈશું। હવે ગેસની ફ્લેમ સ્લો કરી અને કાજુ અને બદામને રોસ્ટ કરી લઈશું। અહીં મેં થોડા પિસ્તાની કતરણ ગાર્નિશિંગ માટે રાખી છે, તેને આપણે રોસ્ટ નહીં કરીએ। તો લગભગ 2-3 મિનિટમાં જ આપણા ડ્રાયફ્રૂટ્સ રોસ્ટ થઈને ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે। તો હવે એને કડાઈમાંથી બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું। હવે એ જ પેનમાં થોડા ઘી સાથે આપણે શક્કરિયાના ખમણને રોસ્ટ કરી લઈશું। તો મેં અહીં બધું ખમણ કડાઈમાં એડ કરી દીધું છે। હવે લો ફ્લેમ પર ચલાવતા જઈને ખમણને ઘીમાં સારી રીતે રોસ્ટ કરી લઈશું। આ રીતે રોસ્ટ કરીને ખીર બનાવવાથી ખીરમાં એનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે। મેં સ્ટીલની કડાઈ યુઝ કરી છે માટે એને મારે સતત ચલાવતા રહેવું પડશે। તો બીજી બાજુ આપણા દૂધમાં પણ બોઇલ આવી ગયો છે તો એની ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હવે શક્કરિયાના છીણને શેકાતા 2 મિનિટ જેવું થઈ ગયું છે અને શેકાવાની સુગંધ પણ આવી રહી છે। તો હવે એમાં આપણે બોઇલ કરીને રાખેલું 500 ml જેટલું દૂધ એડ કરી દઈએ। અહીં 250 ગ્રામ શક્કરિયાની સામે 500 ml જેટલા દૂધનું માપ પરફેક્ટ છે। તો હવે ગેસની ફ્લેમ સ્લોમાંથી મીડિયમ કરી દઈશું અને મીડિયમ ગેસની ફ્લેમ પર શક્કરિયાને દૂધમાં મિક્સ કરતા જઈ અને બોઇલ થવા દઈશું। આપણે આ રીતે ચલાવતા જઈ અને લગભગ 5 થી 7 મિનિટ માટે એને બોઇલ કરવાનું છે।
એટલે શક્કરિયા દૂધમાં જઈ અને બધું એકરસ થઈ જશે. ફ્રેન્ડ્સ, જો તમને ગુજરાતી અને કાઠિયાવાડી રેસીપીના વિડીયો જોવા ગમતા હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. હવે લગભગ 6 થી 7 મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણું દૂધ સરસ ઘટ્ટ થઈ ગયું છે. તો હવે ખીરની મીઠાશ માટે હું અહીં 1/4 કપ જેટલી ખાંડ એડ કરું છું. શક્કરિયા સ્વાદમાં મીઠા જ હોય છે તો અહીં બહુ ઓછી ખાંડ એડ કરું છું. ખીરની સ્વીટનેસ તમે તમારા ટેસ્ટ મુજબ વધુ કે ઓછી કરી શકો છો. શક્કરિયા મીઠા હોય એટલે આપણે અહીં દૂધના ભાગની જ ખાંડ ઉમેરવાની છે. ખીરને વધુ હેલ્ધી બનાવવા માટે મેં અહીં ખાંડને બદલે સાકરનો પાવડર એડ કર્યો છે. હવે આપણે આ ખીરને એક અલગ જ ફ્લેવર આપવા માટે 1 મોટી ચમચી જેટલું ગુલકંદ લીધું છે તે એડ કરી દઈશું. આ ગુલકંદ મેં ઘરે જ બનાવ્યું છે, તો જો તમારે એની રેસીપી જોતી હોય તો તમે નીચે કમેન્ટ બોક્સમાં મને જણાવી શકો છો. આ ગુલકંદ એડ કરવાથી ખીરમાં રોઝની એક અલગ જ ફ્લેવર આવશે અને તમે ખીરને બદલે રોઝ ફ્લેવર શેક પીતા હોય એવું લાગશે. જો તમને ગુલકંદ મળે તો ચોક્કસથી એડ કરજો અને જો ગુલકંદ એડ ના કરવાના હોય તો એને બદલે ચપટી જેટલો એલચીનો પાવડર એડ કરવો. હવે આ ખીરને આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર 3 થી 4 મિનિટ માટે ઉકળવા દઈશું, એટલે ગુલકંદની ફ્લેવર સરસ દૂધમાં બેસી જાય. ફ્રેન્ડ્સ, જો તમારે શિવરાત્રિના ઉપવાસ માટે ફરાળી ઢોકળા અને સાબુદાણાની ખીચડીની રેસીપી જોવી હોય તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. હવે 3 થી 4 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે આપણી ખીર પહેલાં કરતાં વધુ ઘટ અને ક્રીમી થઈ ગઈ છે. તો હવે આમાં આપણે રોસ્ટ કરેલા ડ્રાયફ્રૂટ્સ એડ કરી દઈશું. ડ્રાયફ્રૂટ્સ એડ કર્યા બાદ એને 1 મિનિટ માટે બોઇલ થવા દઈશું. ત્યારબાદ ગેસની ફ્લેમ બંધ કરી અને ગરમ ગરમ એને સર્વ કરીશું. તમને આ રેસીપી ગમે તો વિડીયોને એક લાઇક જરૂરથી આપજો.